Hello students, welcome back to the virtual class. OCM chapter number 2, business services, and in that up to now we have understood about the first business service, and that is the insurance. In today's session guys, we are going to start understanding about the second business service, and that is the postal service. Postal service એટલે શું છે આપણે બધા જાણીએ છીએ, તેમ છતાં આપણે થોડું ડિટેલમાં વાંચશું એના વિશે, right? And આ સેશન પણ મોટું છે, so definitely this topic will get 2 to 3 or it may be the 4 sessions, right? The 3 થી 4 સેશન માં આપણે આ એક સર્વિસ પૂરી કરશું. But I am taking much more time to explain you these services because they are quite essential and quite important for the business. આપણે જ્યારે બિઝનેસને સક્સેસફુલી રન કરવો છે તો સક્સેસફુલી બિઝનેસને રન કરવા માટે આ દરેક સર્વિસીસ આપણને ખૂબ જ હેલ્પફુલ થાય છે, right? Now as you are into the commerce stream, તો બિઝનેસ કઈ રીતના વર્ક કરે છે, એની પાછળ કઈ કઈ સર્વિસનું કેટલું ઇમ્પોર્ટન્સ છે, દરેક વસ્તુ સમજવી ખૂબ જ જરૂરી છે. And for that sake only, right, I am taking much more longer times to make you explain about each and every services in deep and detail, right? તો ગાઈસ આ જે ટોપિક છે, ટોપિકની અંદર આપણે આજે સમજવાના છે પોસ્ટલ સર્વિસનો મીનિંગ શું છે, પછી લેટર ઓન આપણે ટોપિકમાં આગળ વધશું, રાઈટ? યુઝ્યુઅલ કેસીસમાં ગાઈસ પોસ્ટલ સર્વિસ આપણને બધાને ખબર છે કે આપણે લેટર લખીએ છીએ, એક જગ્યાએથી બીજી જગ્યાએ લેટર પહોંચાડવાનું કામ પોસ્ટ ઓફિસ કરે છે. મોસ્ટલી આપણા બધાના ઘરની બહાર પેલા રેડ બોક્સ હોય છે, બરાબર? આપણે કોઈ પણ સોસાયટીમાં જઈએ તો ઓલમોસ્ટ દરેક સોસાયટીમાં કે કોઈ પણ એરિયા વાઇઝ એટલીસ્ટ એક પોસ્ટલ બોક્સ આપણને દેખાય છે, રાઈટ? એ જે દરેક પોસ્ટલ બોક્સ જોઈએ છીએ ને, આપણે પોસ્ટ ઓફિસને એનાથી ઓળખીએ છીએ, ધ રેડ કલર્ડ ઓફિસ, રાઈટ? રેડ ફ્રન્ટ વાળી એક ઓફિસ હોય કે જેની અંદર આપણે લેટર લખીએ છીએ, લેટર જાય છે, રાઈટ? બટ જો બિઝનેસના આસ્પેક્ટથી વાત કરીએ તો ધ પોસ્ટલ સર્વિસીસ પ્લેઝ વેરી ઇમ્પોર્ટન્ટ રોલ ઇન રિટન ઇન્ફોર્મેશન એન્ડ કોમ્યુનિકેશન. આપણે જ્યારે રિટન ઇન્ફોર્મેશન આપવી છે કે જ્યારે રિટન કોમ્યુનિકેશન કોઈની સાથે કરવું છે, એટ ધેટ ટાઈમ ધ પોસ્ટલ સર્વિસીસ પ્લેઝ ઇમ્પોર્ટન્ટ રોલ. અત્યારે આપણે ઇન્ટરનેટ સર્વિસનો યુઝ કરીએ છીએ, વી ડિરેક્ટલી સેન્ડ ધ મેલ, રાઈટ? ઓર હવે તો આપણે વધુ એડવાન્સ છીએ, રાઈટ? આપણે ડિરેક્ટલી એક પીડીએફ વર્ઝન ક્રિએટ કરીને સીધું વોટ્સએપ પર સેન્ડ કરી દઈએ છીએ અને એને આપણે ઓફિશિયલ કોમ્યુનિકેશન માનીએ છીએ. બટ બિફોર these all things started, internet ને બધું સ્ટાર્ટ થયું એ પહેલાની જો વાત કરીએ તો પોસ્ટલ સર્વિસીસ were the services which were playing the important role. આજની ડેટમાં પણ જ્યારે ફિઝિકલ રિટર્ન ઇન્ફોર્મેશનની જરૂર હોય ત્યારે પોસ્ટલ સર્વિસ કામ લાગે છે. બેઝિકલી પોસ્ટલ સર્વિસ એટલે ટુ ટ્રાન્સમિટ the written communication and the written information, right, physically from one place to another. ફિઝિકલી એક પેપર ઉપર રિટર્ન કોમ્યુનિકેશન હોય કે રિટર્ન ઇન્ફોર્મેશન છે એક જગ્યાએથી બીજી જગ્યાએ આપણે પહોંચાડવું છે તો ત્યારે પોસ્ટલ સર્વિસ આપણા માટે ખૂબ જ ઇમ્પોર્ટન્ટ રોલ પ્લે કરે છે, રાઈટ? તો ગાઈસ ઇટ ઇઝ વેરી મચ ઇમ્પોર્ટન્ટ ફોર ધ બિઝનેસ when it is required to transmit the written information or written communication, right, in the physical form, right? Second thing, it is very much essential to pass information speedily and without interruption. કોઈ પણ જાતની ઇન્ફોર્મેશન તમારે મોકલવી છે, રિટર્ન ઇન્ફોર્મેશન, તો ખૂબ જ સ્પીડમાં જાય છે વિધાઉટ ઇન્ટરપ્શન. જો આપણે સ્પેસિફિકલી ગવર્મેન્ટ પોસ્ટ ઓફિસની વાત કરીએ તો એ ખૂબ જ ઇમ્પોર્ટન્ટ રોલ આપણી માટે પ્લે કરે છે. શું કામ? કારણ કે યુઝ્યુઅલ કેસીસમાં પ્રાઇવેટ કુરિયર કંપનીઝ છે, એના વ્હીકલ્સ કદાચ સ્ટોપ થઈ શકે, બટ ઇન એની ઓફ ધ સિચ્યુએશન ધીસ ઇઝ ધ ગવર્મેન્ટ ડિપાર્ટમેન્ટ, સો ડિફાઇનેટલી કોઈ પણ જાતનું ઇન્ટરપ્શન એમાં આવવાનું જ નથી, રાઈટ? અને બહુ સ્પીડની અંદર ચાલે છે વર્ક. પહેલાના સમયમાં એવું હતું કે પોસ્ટ ઓફિસ વોઝ ધ ઓનલી ઓપ્શન, દેન ધ અનધર ઓપ્શન કેમ કુરિયર એન્ડ આંગડિયા, રાઈટ? આંગડિયા જે છે, રાઈટ, એ લોકો પણ આવી જ કંઈક સર્વિસ કરે છે, તો સાથે થોડું માલ સામાનની પણ હેરફેર કરી આપે છે. કુરિયર સર્વિસ છે એનું પણ આંગડિયાનું જે મોડર્ન ફોર્મ છે દેટ ઇઝ ધ કુરિયર સર્વિસ, કે તમે કાંઈ પણ વસ્તુ કુરિયર કરી શકો છો, બરાબર? કોઈ પણ વસ્તુ છે કે કોઈ પણ લેટર છે, રાઈટ, એ દરેક વસ્તુને તમે કુરિયર કરી શકો છો. આ બધી વસ્તુ આપણે જાણીએ છીએ. તો જ્યારે પોસ્ટની એક લિમિટેશન હતી કે એનું વર્ક થોડું સ્લો હતું ત્યારે કુરિયર અને આંગડિયા સર્વિસ આવી ગઈ, રાઈટ? લેટર ઓન ડ્યુ ટુ ધ કોમ્પિટિશન પોસ્ટ ઓફિસ છે એ લોકોએ પોસ્ટલ ડિપાર્ટમેન્ટ છે એણે એક આખું નવું ફોર્મેશન લીધું અને એ રિફોર્મેશનની અંદર પછી સ્પીડ પોસ્ટ ને બધું આવી ગયું. અગેન દે આર ગિવિંગ ધ ગ્રેટ કોમ્પિટિશન વિથ ધ કુરિયર એન્ડ ધ આંગડિયા, રાઈટ? દેન પોસ્ટલ ડિપાર્ટમેન્ટ જે છે એ નિયર અબાઉટ મોર દેન 105 યર્સથી કામ કરી રહ્યું છે. It is working from more than 150 years. Sorry, I said 5 years. It is working from over 150 years, right? તો એ સમયનો ટ્રસ્ટ છે આપણી પાસે. આપણે એના પર ટ્રસ્ટ કરી શકીએ કે 150 યર્સથી અનઇન્ટરપ્ટેડ સર્વિસ આપે છે, સ્પીડી સર્વિસ આપે છે. They are providing the services very well, right? So the Postal Department of India is working from over 150 years, right? And they are providing the different services too. In the startup time, the post office were giving just the service to transmit the
information, to transmit the letter from one place to another, right? Now they have started giving the different services too from longer time, but we can understand for now. So they are providing the services other than post. One of them is money order, then various deposits, small saving plans, insurance, then rural insurance, right? These are the different services what the Postal Department provides us, right? એક એક ને સમજીએ આપણે મની ઓર્ડર. તો મની ઓર્ડર મીન્સ વોટ કે લેટરની અંદર તમે પોસ્ટ ઓફિસમાં જઈને તમે મની ઓર્ડર ક્રિએટ કરો છો, ત્યાં તમે પેમેન્ટ કરો છો, એ મની ઓર્ડર પછી એક ચેક જેવું ફોર્મેટ તૈયાર થાય અને સાથે એક લેટર હોય. એ લેટર અને ફોર્મેટ છે એ સામે જે રિસિપિયન્ટ છે જેને તમારે મની મોકલવાના છે એને મળશે, રાઈટ? અને એ માણસ જેને પોસ્ટ ઓફિસમાં શો કરશે ધીસ ઇઝ માય મની ઓર્ડર, એટલે પોસ્ટ ઓફિસ ત્યાં એને પે આઉટ કરી આપશે. That means you are transmitting the money instantly. તમે જો બેંકનો ડ્રાફ્ટ આપો છો, રાઈટ, તો બેંક કઈ રીતના વર્ક કરે છે? સેમ મની ઓર્ડર વર્ક કરે છે. બટ જો તમે ચેક આપો તો ચેક ક્લિયર થવાને વાર લાગે, રાઈટ? ઓવર હિયર યુ હેવ ઓલરેડી મેડ ધ પેમેન્ટ to the post office over here. એટલે કે સે ફોર એક્ઝામ્પલ આણંદની અંદર પોસ્ટ ઓફિસમાં મેં મની ઓર્ડર ક્રિએટ કર્યો છે અમદાવાદ મોકલવા માટે, રાઈટ? તો આણંદની અંદર મેં પોસ્ટ ઓફિસમાં પે આઉટ કર્યું હશે, સામેવાળા માણસની ડિટેલ આપી હશે, સામેવાળા માણસને અમદાવાદમાં જેવો મની ઓર્ડર અને લેટર મળી જાય એ લેટર લઈને પોસ્ટ ઓફિસમાં જશે અને ત્યાંની પોસ્ટ ઓફિસમાં શો કરશે કે ઓન ધ સ્પોટ એનું પે આઉટ મળી જશે. This is how the money order works. Then they are accepting the various deposits too, right? Fixed deposit છે, term deposit છે, recurring deposit છે, right? હમણાં તો systematic investment plan પણ એ લોકો આપે છે, right? monthly investment scheme છે. આવી રીતના different deposits પણ એ લોકો ઓફર કરે છે કે જેમાં માણસ પોતાનું જે સેવિંગ્સ છે સેવિંગ્સને ઇન્વેસ્ટ કરી શકે, they can get a good return over it, right? ખાસ કરીને રૂરલ એરિયાની અંદર જ્યારે લોકો પાસે બેન્કિંગ એકાઉન્ટ્સની એની પ્રોબ્લેમ્સ હોય છે, એને ખબર નથી કે what to do with the excess money, right? And they do spending. So at that time the Postal Department makes them understood about saving their money, right, and getting the returns on it, right? They can save the money for their future expenses, right? So they are providing the various deposits. Then the small saving plans, right? You can start the saving from 100 rupees to 200 rupees per month, right? Monthly તમે 100 કે 200 rupees થી સ્ટાર્ટ કરી શકો, જે એકદમ લો લેવલના માણસો છે એની માટે. But at the end of the time જ્યારે બહુ લાંબો સમય જાય ત્યારે એ 100 rupees યરના 1200 થાય, જ્યારે 10 years ના 12000 થશે, પાછું એના ઉપર ઇન્ટરેસ્ટ, right? So that person can get, જે એટલો નીચા લેવલનો માણસ છે, that can get the handsome amount at the end of the term. તો બહુ સ્મોલ સેવિંગ પ્લાન્સ આવે છે, બહુ નાના કે જે ગવર્મેન્ટ બેંક્સ પ્રોવાઈડ કરતી નથી, પોસ્ટ ઓફિસ એ પણ આપણને ઓફર કરે છે. એની સાથે they are providing the life insurance too, postal life insurance it is said, right? પોસ્ટ ઓફિસ તરફથી પણ આપણને લાઈફ ઇન્સ્યોરન્સ સર્વિસીસ મળે છે. It is not just only LIC. અને અત્યારે તો માર્કેટમાં બહુ બધી કંપનીઝ છે, રાઈટ? મેક્સ બુપા છે, મેક્સ ન્યુયોર્ક હતી જે પહેલા, અત્યારે મેક્સ બુપા થઈ, બજાજ એલિયાન્સ છે, ભારતી એએક્સ છે, કોટક મહિન્દ્રા લાઈફ ઇન્સ્યોરન્સ છે, SBI લાઈફ છે, HDFC સ્ટાન્ડર્ડ લાઈફ છે, ICICI લોમ્બાર્ડ છે, right? Birla Sun Life છે. These are the numerous companies who are providing the insurance plans, right? Along with them the post office provides the insurance plan too, which is called the postal life insurance, right? Alongside they do provide the rural insurance too, especially the insurance which is designed for the rural areas, the people who are residing in rural areas કે જેની ઇન્કમ ઓછી છે એ લોકો માટેના પણ ઇન્સ્યોરન્સ પ્લાન્સ પોસ્ટલ સર્વિસીસ પ્રોવાઈડ કરે છે, right? Then ઇન્વેસ્ટમેન્ટ બીજી હજી સર્વિસીસ આપે છે કે જેમ કે ઇન્વેસ્ટમેન્ટ ઇન મ્યુચ્યુઅલ ફંડ્સમાં કોઈ માણસને ઇન્વેસ્ટ કરવું છે તો એની માટેની અવેલેબિલિટી પણ પોસ્ટ ઓફિસ કરી આપે છે, right? And the main important part right now, they are working as the agent of government, right? How the agent of government? Guys, numerous times you hear that અલગ અલગ ભરતી આવે છે, right? ગવર્મેન્ટની જેટલી પણ જોબ હશે એની માટે કોમ્પિટિટિવ એક્ઝામ્સ આપવાની હોય છે, એક્ઝામ માટે ફોર્મ ફિલઅપ કરો પછી એનું પે આઉટ કરવાનું હોય. તો ગવર્મેન્ટ માટે આ બધી જ એક્ઝામ ફીસ છે, ગવર્મેન્ટના જેટલા ચલન્સ છે, ગવર્મેન્ટને જેટલું પણ ફંડ કલેક્ટ કરવાનું છે એ બધું જ ફંડ કલેક્ટ કરવા માટે પોસ્ટ ઓફિસ ગવર્મેન્ટના એજન્ટ તરીકે વર્ક કરે છે. That means a person કે જેને ગવર્મેન્ટ ચલણ ભરવાનું છે, he have to go to the government office, right, and pay. But government offices are not there who will accept the payment. So where does that person go? That person goes to the post office, shows the challan, and the post office cash counter will accept the challan and give the receipt that I have received the payment, right? કોઈ પણ માણસને જ્યારે ગવર્મેન્ટ ચલણનું પેમેન્ટ આપવાનું છે તો ત્યારે એ માણસ ગવર્મેન્ટ ઓફિસમાં જશે તો ત્યાં તો કોઈ પેમેન્ટ એક્સેપ્ટ કરવાનું નથી. સો એટ ધેટ ટાઈમ પોસ્ટ ઓફિસ ગવર્મેન્ટના એજન્ટ તરીકે વર્ક કરે છે. પોસ્ટ ઓફિસમાં જશે ત્યાં એક ચલાન શો કરશે, પેમેન્ટ આપશે તો ત્યાં કેશ કાઉન્ટર ઉપર પેમેન્ટ રિસીવ થઈ જશે અને માણસ સામે રિસીટ આપશે કે યસ આઈ હેવ રિસીવ્ડ ધ પેમેન્ટ ઓફ સો એન્ડ સો પર્સન, અને એની સામે રિસીટ તમે શો કરી શકો કે આઈ હેવ પેઇડ ફોર ધ ગવર્મેન્ટ ચલાન, રાઈટ? તો ગવર્મેન્ટના એજન્ટ તરીકે પણ પોસ્ટ સર્વિસીસ કામ કરે છે.
right? એ સિવાય પોસ્ટ ઓફિસ gives you the services of retirement pension too. પેન્શન પ્લાન્સ બહુ પછી આવ્યા અલગ અલગ કંપનીઝના. અત્યારે તો ઓલમોસ્ટ દરેક જે NBFC કહેવાય કે નોન બેન્કિંગ ફાઇનાન્શિયલ કોર્પોરેશન્સ, ઓલ ધ લાઈફ ઇન્સ્યોરન્સ કંપનીઝ એન્ડ ઓલ, એ દરેક હવે તમને ઇન્વેસ્ટમેન્ટ ઓપ્શન તરીકે રિટાયરમેન્ટ પ્લાન આપે છે. Then once you get retired you will get the pension, right? કારણ કે મોસ્ટ ઓફ ગવર્મેન્ટ જોબમાં પણ હવે પેન્શન મળતું નથી અને પ્રાઇવેટ કંપનીઝમાં પેન્શન મળે કે નહીં it depends on the organization, depends on the code of conduct of the organization. So over here retirement pension che, it is given by the post office. You can make some small investment and at the age of the retirement you will start receiving the monthly pension, right? That is the service being provided by the Postal Service. Then the Postal Services has also got the license for the banking services and they are acting as a bank. સ્મોલ એરિયા છે કે જ્યાં બેંક્સ અવેલેબલ નથી અથવા તો લોકો વધુમાં વધુ ટ્રસ્ટ કરી શકે તો પોસ્ટ ઓફિસ ગવર્મેન્ટ બેંક જેવું કહેવાય કે લોકો ત્યાં પોતે સેવિંગ્સ એકાઉન્ટ ખોલી શકે, બચત કરી શકે. યસ, એ લોકોને એટીએમ અને ચેક્સ નથી હોતા, જે વાતો સંભળાય છે કે ટૂંક સમયની અંદર એ લોકો રિલીઝ કરશે આ બધી સર્વિસીસ પણ કે એઝ અ પ્યોર બેંક દે આર ગોઈંગ ટુ વર્ક. બટ જ્યાં સુધી નથી થતું, અ પર્સન that can open the bank account in the postal office, they can open the saving account, they can save the money over there, and once they require they can withdraw the money, right? So services like the bank are also being provided by the Postal Services, right? And the most important part is the Postal Department of India is having more than 150,000 offices, 150,000 offices in India, and 90% of them are functional in rural areas. કે ગામડાના જે વિસ્તારો છે, રૂરલ એરિયાઝ છે કે જ્યાં યુઝ્યુઅલી બેંક્સનું એક્ઝિસ્ટન્સ નથી હોતું, સો ઓન ધોઝ પ્લેસીસ ધ પોસ્ટલ ડિપાર્ટમેન્ટ ઇઝ પ્રોવાઇડિંગ ધ બેન્કિંગ સર્વિસીસ, ધ ઇન્વેસ્ટમેન્ટ સર્વિસીસ, right? They are providing the insurance services, and yes, on the base of your insurance and on the base of your bank account or your investment into the postal service, you can receive the loan too, right? These all are the services being provided by the Postal Department. So guys, this is the meaning of the postal service and the overview of the postal service, right? I'm just about to cover this one topic only in today's session. In the next session we are going to understand the different functions and what are the services being provided by the postal service, right? So I hope you guys are quite clear with this concept. Let's take a quick revision over here. It plays very important role in written information and communication, right? It is essential to pass information speedily and without interruption, right? Then the competition of the Postal Department is Courier and Angadia, for which it is fighting and it is giving much more better services, right? Then the Postal Department is working from over 150 years. It is providing the services other than the post too, and the services like money order, various deposits, small saving plans, insurance, rural insurance, right? Investment in mutual funds. They are working as the agent of government, right? They are providing the retirement pension too. It has got the license for banking services, right? And they are acting as a bank too. And there are more than 150 lakh offices, right? And 90% of those offices are functional in the rural areas, right? So guys, this was just a part of today. I hope you guys are quite clear. And if you have any query, you have my number flashing on the screen. You can text me, you can contact me anyhow you want, right? Or else you can post the public comments too. So I'm concluding my session over here. I'll see you in the next session with a new topic. Till then, I would like to take your leave. Goodbye, take care, have a nice time, stay home, stay safe, keep making notes. Thank you.